મને એક ચીજ કહો કે લાભ વિનાની જે ક્રિયા હોય, 3 ચીજ હું બતાવીશ અને પછી હું તમને પૂછીશ કે તમારી ધાર્મિક ક્રિયા આ 3માંથી કઈ છે. પહેલું, જે ક્રિયા કરવામાં લાભ નથી પણ ફરજિયાત કરવી પડે એમ છે, ડ્યુટીના કારણે કરવી પડે એમ છે પણ કોઈ લાભ નથી, એ ક્રિયા તમે કેવી રીતે કરશો? વેઠની જેમ કરી લેશો કે કરવી પડે એમ છે પણ ફરજિયાત છે પણ એમાં કોઈ લાભ નથી. તો એક ક્રિયા છે કે જેમાં લાભ વિનાની ક્રિયા, એ તમે વેટની જેમ કરશો અને એ બહુ લાંબી ટકશે જ નહીં. જેવી તમારી ડ્યુટી પૂરી થઈ જશે ને તમે બંધ કરી દેશો, કારણ કે લાભ તો છે જ નહીં, ફરજિયાત કરવી પડે છે, કમ્પલસરી કરવી પડે છે, પણ there is no benefit in it. So how will you do that activity? So કે એમને વેઠની જેમ. બીજી એક એક્ટિવિટી એવી છે કે જેમાં વિશેષ કંઈ મળવાનું નથી અને ન કરો તો વિશેષ કંઈ ગુમાવવાનું નથી. કરો તો વિશેષ કંઈ મળવાનું નથી, વિશેષ કંઈ નથી મળવાનું, અને ન કરો તો વિશેષ કંઈ ગુમાવવાનું નથી. એ ક્રિયા તમે કેવી રીતે કરશો? કરશો જ નહીં, અથવા તો જેટલું એને પસ્ટપોન કરવાની કોશિશ, ફરજિયાત કરવાની આવે તો બી તમે ટાળવાની કોશિશ કરશો, કારણ કે આ ન કરે તો કંઈ નુકસાન નથી અને કરીએ તો કોઈ એવો વિશેષ લાભ નથી, ખાલી પેલો ખુશ થાય એટલો, પણ આમ કંઈ વિશેષ કંઈ લાભ નથી. આ બીજી ક્રિયા. ત્રીજી ક્રિયા એવી છે કે જે કરવા બદલ તમને ફીસ મળે છે, ચાર્જ મળે છે, એવું કંઈક મળે છે, પણ બીજાને ખાસ એની કોઈ ગતાગમ નથી. નહીં સમજાયું? ફોર એક્ઝામ્પલ, ગોર મહારાજ હમણાં આવશે, શનિવારે આવવાના છે ગોર મહારાજ. તો એને ખબર છે કે હું આ આખી લગ્નની જે પાઠ વગેરે કરીશ, જે મંત્રોચ્ચાર કરીશ, એમાં કોઈને કાંઈ ખબર પડવાની નથી, બધા એકબીજા સાથે વાતો કરશે, પરંતુ એ કરવાથી મને ફાયદો છે, મારા 30-40 હજાર રૂપિયા મળશે. ગોર મારા 30-40 હજાર લે, આ લોકો લેતા નથી એ વાત અલગ છે, પણ આમ તમે લેવાનું શરૂ કરો તો સંસ્થા એકદમ સમૃદ્ધ થઈ જાય. લગ્ન તો બધા કરવાના છે ફરજિયાત. હા, તો એ ગોર મહારાજની આ ક્રિયા કે જેમાં એને ચાર્જ મળે છે, જેમાં એને ચાર્જ બોલો કે ફીસ બોલો કે એનું જે યુ અન્ડરસ્ટેન્ડ, પરંતુ બીજા કોઈને ખાસ ગતાગમ પડવાની નથી કે તમે બરાબર કરી કે ન કરી, તમે આ મંત્રમાં એક શબ્દ ગુપચાવી કાઢ્યો કે નહીં, કોઈને કાંઈ ગતાગમ પડવાની નથી. એ ક્રિયા તમે કેવી રીતે કરશો? પતાવી દેવાની વૃત્તિથી કરશો, કારણ કે પતે એટલે મારા 40 હજાર મારા હાથમાં મુકાય. અમુક લોકો તો પહેલાંથી 100 રૂપિયાની નોટ, 1000 રૂપિયાની નોટ ગોર મહારાજને આપી દે છે કે આ લગ્નની વિધિ બહુ લાંબી નહીં કરતા, કારણ કે અમારા મૂડ ઉપર જ છે એને ટકાવવું કે ડિવોર્સ લેવું, એમાં કંઈ તમારી વિધિ કંઈ કરવાની નથી. એટલે તમે, હું નાનો હતો તારે એક લગ્નમાં ગયેલો, તારે મેં જ જોયેલું, સૌરભે જ કહ્યું હતું, તમારો જીન મંદિરવાળો સૌરભ ઝવેરી જ કહ્યું, એને સીધું હું, બિકોઝ હું એનો, એ મારો મોટો ભાઈ થાય, એટલે સ્કૂલમાં હતો હું ને એના લગ્નમાં મારે એના મંડપમાં જ ઊભા રહેવાનું હતું, અને ભાઈ બહુ મોજથી આખું ગજરાનું શું કહેવાય શેરો પહેર્યો હતો આખો, એવું અત્યાર સુધી કોઈ અમે જોયું નહોતું, પણ આમ મોજથી. અને હું ઊભો હતો ત્યાં, ગોર મહારાજને તે વખતે તો 100 રૂપિયા આપ્યા હતા, અને કે 10 મિનિટમાં પતાવી દેજો વિધિ. આમ બી અમારી જ્ઞાતિમાં એ 15-20 મિનિટ્સની જ વિધિ હોય. કાઠિયાવાડમાં 1.25 કલાક 1.5 કલાક કન્યાદાન કરે ને પગ ધોવે ને આ ધોવે ને તે કરે અને એવું બધું. તો એને 100 રૂપિયા આપણને, મેં કીધું અરે આને કંઈ લગ્નનો ઉત્સાહ નથી કે આમ વિધિમાં ઉત્સાહ નથી એવી રીતે? તો કે ખબર જ પડવાની નથી. અને પેલા ગોર મહારાજ કે પૈસામાં હું ઓછા નહીં લઉં, પછી એમ નહીં કહેતા કે 15 મિનિટમાં પતાવ્યું તેના શેના આટલા હજાર લો છો, તો કે એ તમને મળી રહેશે. તો કે તો મને કંઈ વાંધો જ નથી, તમે કહો તો હું હમણાં જ લઈને ચાલ્યો બી જાઉં તો બી વાંધો નહીં.
તો આ મેં ત્રીજી ક્રિયા કરી છે કે હવે હું તમને પૂછવાનું છું, તમારું દેવવંદન આ પહેલી છે, બીજી છે કે ત્રીજી છે? તમારું પ્રતિક્રમણ આ પહેલું છે, બીજું છે કે ત્રીજું છે? કારણ કે તમે જે રીતે કરો છો એના પરથી આવું તમે માનો છો એમ નક્કી થશે. પહેલામાં તમે શું કીધું કે શું કરવાનું, તો કે વેઠની જેમ કરવાની પહેલી ક્રિયા, કારણ કે એમાં કોઈ લાભ જ નથી, પણ ફરજના હિસાબે. એટલે ફરજના હિસાબે જો તમે તમારી ધર્મક્રિયા કરતા હો પણ તમને એમાં લાભ ન દેખાતો હોય તો તમે વેઠની જેમ કરશો. બીજામાં કે કરો તો કંઈ બહુ લાભ નથી અને ન કરો તો કાંઈ બહુ ગુમાવવાનું નથી, એને તમે ટાળવાની જ કોશિશ કરશો. જો તમારું નિત્યક્રમ મોર્નિંગથી આફ્ટરનૂન પર જાય, આફ્ટરનૂનથી ઇવનિંગ પર જાય, ઇવનિંગથી નાઇટ પર જાય, ઇફ ઇટ ગોઝ ઓન શિફ્ટિંગ, મીન્સ તમને એમાં કોઈ બહુ લાભ બી દેખાતો નથી, ન કરવામાં તમે કંઈ મિસ કરો છો એવું બી તમને લાગતું નથી. બેસે છે? આ સવારના જ મારો ભાવ આવ્યો છે એટલે હું સમજાવું છું. અને ત્રીજો કે કોને ખબર પડવાની છે આપણે દેવવંદન ફટાફટ કરી દીધું કે ભાવથી કર્યું? એમાં જરાક ભાવથી કરે ને એ લોકો કે મોટું દેવવંદન છે આજે. મહામસ્તાભિષેક પહેલાંનું તમે દેવવંદન જોયું? એ મોટું દેવવંદન છે. એકચ્યુઅલી આવું જ દરરોજ કરવાનું હોય, પણ તમે તો ભાવથી આમ ઉલ્લાસપૂર્વક કરો એને તો બૃહદ દેવવંદન કહો. પાછું બૃહદ મોટું દેવવંદન છે, 15 મિનિટ સુધી ચાલે. એટલે જેમાં તમને એમ હોય કે ભાઈ કરવું જરૂરી છે પણ કોઈને ગતાગમ પડવાની નથી, મેં કેવી રીતે કર્યું, મેં કર્યું એ ગણતરી થવી જોઈએ, પણ મેં કેવી રીતે કર્યું એ કોઈને ખબર પડવાની નથી. તો એ તમે કેવી રીતે કરશો, તો કે પતાવી દેવાની વૃત્તિથી કરશો. આ મારું કમ્પ્લીટ થઈ ગયું, મારી પ્રાર્થના થઈ ગઈ. આમ સ્વાદિષ્ટ ભોજન તૈયાર છે પણ પેલી પ્રાર્થના ફરજિયાત છે કરવાની, તો તમે એટલી ફાસ્ટ પ્રાર્થના કરી લેશો કે જેથી એનો એક જ લક્ષ્ય છે કે તમે જલ્દી ખાઈ શકો, નહીં કે એ પ્રાર્થના દરમિયાન તમે પરમાત્મા ભાવમાં સ્થિર થઈ શકો. વાત સાચી છે કે નહીં? એટલે તમારી એ ક્રિયા કેવી હશે? પતાવી દેવાની. તો એક છે વેઠની જેમ ટાળવાની અને પતાવી દેવાની. હવે તમને પ્રશ્ન થશે કે તમારું પ્રતિક્રમણ કેવું છે, તમારું વ્રત કેવું છે, તમારું તપ કેવું છે, સાદું જીવન છે એટલે પડી લેના તમારી કેવી છે, તમારું દેવવંદન કેવું છે, તમારું ગુરુવંદન કેવું છે? તો કે ભાઈ આટલું કરીએ નહીં તો કોઈ અમને સાધુ માને નહીં, સાધુ માને નહીં તો અમને ગોચરી વોરાવે નહીં, અમને ઉપાશ્રય આપે નહીં, અમને વસ્ત્ર વોરાવે નહીં, અમને સ્થાન શૈયા વગેરે પ્રદાન કરે નહીં. એટલે આ બધું જો પતાવી દઈએ તો અમે સાધુ ગણાઈએ, અને સાધુ ગણાઈએ તો અમને આ બધું મળે. એટલે પછી કોઈને ગતાગમ પડવાની નથી. એટલે ગોર મહારાજ શું બોલે છે, આ તો અમે ડીપ ઉતર્યા છે વિધિ બનાવવા માટે, એટલે અમને ખબર પડે કે પણ આ ચીજ તો બોલાય નથી, અથવા તો આ મંત્ર તો ઓમ રીમ શ્રીમ ક્લીમ બ્લૂમ છે, તો આમાંથી શ્રીમ ગયું ક્લીમ ગયું, સીધું ઓમ રીમ બ્લૂમ નમઃ. અથવા તો સમય વર્તે સાવધાની પહેલાં તો આ કરવાનું હોય, એની પહેલાં આ કેવી રીતે થાય? જેને ખબર હોય એને તો તરત કે આ મિસ કેવી રીતે કર્યું? તો કે હવે કોઈને અહીંયા ખબર પડવાની નથી, અને વિધિ કરી એ ખબર પડવાની છે, અને એનો ચાર્જ મળી જવાનો છે. મને દેવલોક મળી જતો હોય તો હવે મોક્ષ ગયો તો ગયો, હવે એમાં શું? દેવલોક તો મળી જશે, દેવલોક નહીં તો એટલીસ્ટ ભૌતિક સુખ સગવડ તો મળી રહેશે. કારણ કે આ સાધુ પ્રતિક્રમણ કરે છે, આ સાધુ આ કરે છે, આ સાધુ તપ બી કરે, આ બધું ગણતરીમાં આવે એટલે થાય. શા માટે ચારિત્રની આરાધનામાં ગડબડ કરે છે? શા માટે પરીક્ષાની તપનો પ્રસંગ બને તો ગલ્લા તલ્લા કરે છે? શા માટે કાયા ક્લેશ વગેરેથી ભાગે છે? એવો પ્રશ્ન અહીંયા અંતિમ શ્લોકમાં એટલે 38ના શ્લોકમાં સૂરીજી કરે છે કે ચારિત્રની આ જે બધું છે તે ચારિત્રના સુખો તો કેટલા સુંદર છે. તીર્થંકર ભગવંતોને એમને અનુસરીને ગંધર્વ ભગવંતો પણ કહે છે કે એક દિવસનું યથાર્થ ચારિત્ર તને મોક્ષ અપાવી શકે, એક દિવસનું ચારિત્ર તને વૈમાનિક સુખની રિદ્ધિ અપાવી શકે, એટલી તાકાતવાળું એક દિવસનું ચારિત્ર જીવન છે. અને એક વર્ષ માટે તો કીધું કે એક વર્ષ શુદ્ધ ચારિત્ર પાળ્યું તો અનુત્તર વિમાનના દેવ જેવું સુખ તને અહીં પ્રાપ્ત થાય. કપડાં ફાટેલા હોય કે મેલા હોય કે કપડાં વિનાનો હોય,
અને છતાં એવું સુખ તને મળે. આવું ચારિત્ર તપના સુખને વખાણ્યું છે કોને? તીર્થંકર ભગવંતોને, એના અનુસરીને ગંધર્વ ભગવંતોએ, પૂર્વાચાર્યો એટલે જેમને સત્ય મહાવ્રત છે અથવા જે સ્વયં સત્ય રૂપ છે તેમનું આ વચન છે. બીજા કોઈ કહે ને તો આપણે લાગે અતિશયોક્તિ છે, ઓવર એક્ઝેજ્યુરેટ કરે છે. એક્ઝેજ્યુરેટ બી નહીં, ઓવર એક્ઝેજ્યુરેટ કરે છે. અમુક વખત આપણે આપણી ભાવની ઇન્ટેન્સિટી બતાવવા માટે સેમના હી ઇઝ એન અનમેરિડ બેચલર, હી ઇઝ અ મેરિડ હસબન્ડ, આપણા ઇમોશન્સ પૂરેપૂરા આવે ને એટલે આપણે કોઈ વાર બેવડાવીએ છીએ, એકને એક વાત બે જુદા જુદા શબ્દમાં કરીએ છીએ. તો જ્ઞાની કહે છે કે જે ચારિત્રમાં પરમ સુખ છે, મહાન લાભ છે, પરમ સુખ છે, મહાન લાભ છે, ચિંતાઓ બિલકુલ નથી. અહીંયા ચિંતાથી શરૂ કર્યું છે. ચારિત્રથી આ ભવમાં સર્વ પ્રકારની ચિંતા અને મનની આધિનો નાશ થાય છે. તો પરમ સુખ છે, મહાન લાભ છે, ચિંતા વિનાનું છે, આધિઓનો નાશ છે. આધિ એટલે મનની પીડા. જે સુખમાં મનની પીડા નથી, જે સુખમાં ચિંતા નથી, જે સુખમાં મહાન લાભ છે, એટલે હમણાં સુખી અને એનું જે ફળ મળશે એમાંય સુખી. એ ચારિત્રના સુખમાં, એ તપ અને પરિશ્રસન વગેરેમાં તું કેમ ઢીલો પડે છે? કઈ ચિંતા છે? ચારિત્રના સુખમાં કઈ ચિંતા છે? હું 4-5 ગણાવું છું, તમે કહેજો કે એવી ચિંતા છે. એમાં રાજભય છે. આ વર્ષ પૂરું થયું 2000ની નોટનું કેન્સલ થઈને, 8મીએ જ પૂરું થયું. 2 વર્ષ. આપણે ડાયરામાં એને કીધું ને કે આ 2nd એનિવર્સરી છે નોટ કેન્સલ થયાનું. એવો કોઈ ચારિત્રનું કંઈ કેન્સલ થઈ જાય એવો ભય છે? રાજભય છે. એવું કોઈક પ્રધાનમંત્રી કે બધાના ચારિત્ર જીવનના 5 વર્ષ કટ થઈ જવાના છે, એવો કોઈ રાજભય છે? તો કે રાજભય નથી. ચોરનો ભય છે. ચોરનો ચારિત્રના સુખમાં, કારણ કે સંસારના સુખમાં એ ભય છે. તમે મોબાઈલ કેમ પ્રાણ બાજુ પર મૂકી દો છો પણ મોબાઈલ તો હાથમાં જ રાખો છો, કારણ કે ચોરી થઈ જવાનો ભય છે. એવું કંઈક ચારિત્રના સુખમાં ચોરનો ભય છે. એટલે ચિંતા વિનાનું સુખ છે એ મારે ગણાવવું છે. તો રાજાનો ભય છે, ગવર્મેન્ટનો ભય છે, એમાં ચોરનો ભય છે, એમાં આજીવિકાનો ભય છે. ચારિત્રના સુખની છે. જો તું એમના નાટકીય સાધુ હોય તો ચોક્કસ આજીવિકાનો ભય રહેશે કે પછી મને ગોચરી કોણ આપશે, મને ઉપાશ્રય કોણ આપશે જો હું આ બધું નહીં કરું. પણ ચારિત્રના સુખની વાત છે, ચારિત્રના ડોલની વાત નથી. તો એની અંદર પેલું પણ ભય નથી, આજીવિકાનો બી ભય નથી. વિયોગ ભય છે. વિયોગ ભય ઘણા તમે 7 ભયો બી મૂકી દો ને, એવા કોઈ ભય નથી. આ ભવનો પણ ભય નથી અને પરભવનો પણ ભય નથી. ચારિત્રનો સુખ માલતો એને ખબર જ છે કે મારી આવતી ગતિ ઉત્તમ છે, હમણાં છે એના કરતાં ઉત્તમ છે. એટલે ઇહલોક ભય નહીં, પરલોક ભય નહીં, આજીવિકા ભય નહીં, ચોરનો ભય નહીં, અકસ્માતનો ભય નહીં, વિયોગનો ભય નહીં. જે 7 ભય સુપાર્શ્વનાથ ભગવાનના સ્તવનમાં બતાવ્યા છે એ કોઈ ભય નહીં. તો કોઈ પણ પ્રકારની ચિંતા નથી, કોઈ પણ પ્રકારનો ભય નથી, કોઈ પણ પ્રકારની બેચેની નથી, આધિનો નાશ છે. એવા સુખની તું અવગણના કેમ કરે છે? ચારિત્રના સુખથી તને કેટલા સુખો મળશે? વિષય સુખ? તો વિષય સુખ નહીં મળે. ચારિત્ર તપના માર્ગે જશે ને તો વિષય સુખ તને નહીં મળે. એટલે જો તું એમાં જ ઇન્ટરેસ્ટેડ હોય ને તો તું આ માર્ગે ખોટો આવી ગયો. માનસિક સુખ તો કે મળશે, કારણ કે ચિંતા વિનાના સુખ છે, ભય વિનાનું છે, માનસિક આધિનો નાશ છે એમાં. એટલે વિષય સુખ નહીં મળે. પણ એની સામે બીજું કેટલું મળશે હવે એ ગણાવો છો, ત્યાં તો શ્લોક પૂરો થઈ જશે. વિષય સુખ નહીં મળે, તને ઠંડો શેરડીનો જ્યુસ નહીં મળે, તને ઠંડો બદરીનો કોકો નહીં મળે. આવું બધું કે તે આજે ચારિત્રમાં છે તો તપમાં છે, ઇનફેક્ટ તપમાં છે તો તને નહીં જ મળે.
તું ચારિત્ર પર્યાયમાં છે તો તને નહીં જ મળે. એટલે વિષયનું સુખ તને નહીં મળે, પણ વિષયનું સુખ ખરેખર સુખ છે એ તો તું વિચારી લેજે, પણ વિષય સુખ તને નહીં મળે. માનસિક સુખ મળશે તો કે તું ઓલવેઝ એટલો શાંત, ફૂલ ઓફ અવેરનેસ, ફૂલ ઓફ લાઈફ રહેશે. કારણ કે કોઈ વિકલ્પ આમ ટકરાતા જ નહીં હોય તારા મનમાં. તું જે કરતો હશે ત્યાં જ રહેશે. નવું પ્લાનિંગ આ તે કાંઈ નહીં. એ કોને કરવું પડે જે અત્યારના સુખી ન હોય? પ્લાનિંગ એન્ડ પેન્ડિંગ આપણે બધું વિચાર્યું હતું શિબિરોમાં. એટલે માનસિક સુખ મળશે તો પછી થોડું અગવડ પડે બી ને થોડું સહન કરવું પડે તો બી પાછો કેમ પડે? જો માનસિક સુખ મળતું હોય, તારો પૈસો તને માનસિક સુખ નથી આપતો, તારી બૈરી તને માનસિક સુખ નથી આપતી, ઇનફેક્ટ એક્ઝેક્ટ ઓપોઝિટ છે, એ વાત અલગ. તો આ બધી ચીજમાં તને માનસિક સુખ તો મળતું નથી. શારીરિક મળ્યું, આર્થિક મળ્યું, પણ માનસિક તો તને મળતું નથી. એનો મૂડ સરખો હશે કે નહીં એનું ટેન્શન તો સતત રહ્યા. અને તને એના મૂડને કેટર ના કરવું હોય ને એને મૂડના કેટર કરવા માટે જે ક્લેશ કરીને કરવું પડે, કેટલું બધું ચિંતાવાળું સુખ છે. એટલે માનસિક સુખ મળશે, મેન્ટલ હેપીનેસ. આત્મિક સુખ મળશે તો કે અરે ચારિત્ર ભાવમાં જેમ ઠરતો જશે ને તેમ તેમ તારા આત્મિક સુખને વૃદ્ધિ થતી જશે. શરૂમાં હજી મૌન્ય કર્મ ડખો હશે, પણ યથાખ્યાત ચારિત્રની અપેક્ષાએ વિચારીએ તો એમાં તો દેર ઇઝ નો ભય એટ ઓલ વેન યુ હેવ અટેન્ડ ધ ફુલેસ્ટ. ત્યારે નહીં. કર્મબંધ તો કે લગભગ તો કર્મબંધ થાય ને એને થાય તો બી શુભ થાય. અશુભની અપેક્ષાએ જુઓ તો સૌવ પાવ પણાસનો એના જેવું છે. સૌવ પાવ નવકાર મંત્રમાં બોલીએ કે અશુભ બનતો એમાં છે. મહાલક્ષ્મી પ્રાપ્ત થશે. મહાલક્ષ્મી એટલે કોઈ દેવીનું નામ નથી, મોક્ષનું વાત કરું છું. તો કે તું લાભ જો કેટલા છે, માનસિક સુખ, આત્મિક સુખ, મોક્ષ સુખ, અને બંધ પડે તો બી શુભ બંધ, જેમાં ધર્મની સામગ્રીઓ જ મળે. એટલે હું શુભ બંધ નથી બોલતો, ધર્મ સામગ્રીઓની પ્રાપ્તિનું સુખ. 4 ગણાવ્યા. માનસિક સુખ બિકોઝ ચિંતા ભય વિનાનું છે. આત્મિક સુખ કારણ કે હવે ઇનર કનેક્શન છે. મોક્ષ સુખ કારણ કે સર્વ કર્મનો ક્ષય થશે. ધર્મ સામગ્રીઓની પ્રાપ્તિ જેમાં તને સુખ લાગે છે, સત્સંગ, સામાયિક, સાધના ઇત્યાદિ. આટલું બધું સુખ છે તો પછી તું શા માટે એ અલ્પ કષ્ટમાં પ્રમાદ કરે છે? કેમ તારા ચિત્તને વિલાસી બનાવીને અલ્પ સુખમાં લોભાય છે અને અલ્પ કષ્ટમાં ડરે છે? શા માટે? પહેલાં દેવલોકના સુખ મળશે, પછી મોક્ષના સુખનો આરંભ થશે અને કાયમી દુઃખનો નાશ થશે. કાયમી ધોરણે આત્યાંતિક ક્ષય થશે દુઃખનો. એટલે એવું તારે જાગ્રત રહેવાની પણ જરૂર નહીં પડે, એવો તું સહજ સ્વરૂપી થઈ જશે. જાગ્રત શબ્દ બહુ ઇમ્પોર્ટન્ટ છે, પણ સહજની દ્રષ્ટિએ તો બહુ ટેન્શનવાળો શબ્દ છે. હજી સત્તાગત અને સંસ્કાર દેખાય ને ત્યાં સુધીના જાગ્રત શબ્દનો મહિમા છે. જ્યારે એ પ્રકારનો સંસ્કાર તમારો નષ્ટ થઈ જાય, મારે જાગૃત રહેવું પડે, કોઈ આ મારું પરસ્ત્રી ગમન થઈ જાય, કોઈ આ મારું વેશ્યાગમન થઈ જાય, હું તો જાગૃત જ નથી એના માટે. કારણ કે એ સંસ્કાર તમે જો નાશ થયેલા જાણતા હોય તો પછી તમે જેવા છો તમે વસ્ટમાં વસ્ત થાવ તો બી તમને આ ભાવ થવાનો નથી. વસ્ટમાં વસ્ત થાવ તો હવે જાગૃતિ શબ્દનો ઇમ્પોર્ટન્સ નથી રહેતો. એ તો સહજ સ્થિતિ નથી ત્યાં સુધી જાગૃત શબ્દ, અને જાગૃત શબ્દની પહેલાં નિયંત્રણ આ શબ્દ. જે જાગૃત હોય એને બધું નિયંત્રણ શું? પણ આખી યાત્રા બતાવે છે. એટલે પહેલાં નિયંત્રણ, નિયમ ધર્મમાં સ્થિર રહેજે. તે જે નિયમ લીધા છે એ ભંગ ના થવો જોઈએ એનું ટેન્શન રાખજે. સો ફ્રોમ ટેન્શન ટુ અટેન્શન, and from attention to sahaj awareness, which is choiceless, which is effortless, where only awareness. અને એ અવેરનેસ શબ્દ જ બહુ શુષ્ક છે. અવેરનેસ એટલે સચ્ચિદાનંદમાં અવેરનેસ ચિત્તમાં આવે.
સતની અવેરનેસ, તારું ત્રિકાલ સ્વરૂપની અવેરનેસ. છેલ્લો શબ્દ શું છે? એમાં રસ છે. એટલે જે સિદ્ધ યોગી છે ને એ અવેરનેસ શબ્દ વાપરવાને બદલે અરે પરમ શાંત રસમય છે, રસમય સુખ. મેં કેટલા પુસ્તકો વાંચ્યા, કેટલા પુસ્તકો જે કૃષ્ણમૂર્તિના વાંચ્યા મારા MA વખતે. એક આખું વર્ષ જે કૃષ્ણમૂર્તિ સ્ટડી કર્યા અને મને બહુ સરસ બેસતું. અપેક્ષા એ ગ્રહણ કરવાનું, પણ એ જે સ્થિતિની વાત કરતા હતા એ ટ્રુથ ઇઝ અ પાથલેસ લેન્ડ, એમાં કોઈ માર્ગ ન હોય ને આ બધા શબ્દો પ્રયોગ મેં બી કર્યા છે કે ઇટ્સ લાઇક અ ફ્લાઇટ જર્ની, દેર ઇઝ નો ટ્રેક, યુ હેવ ટુ બી ઇન અ સ્ટેટ ઓફ અવેરનેસ એન્ડ ડિસાઇડ. પહેલાંથી કોઈ આમ રેલવે ટ્રેકની જેમ કલ્ચર બનાવીને એના ઉપર ટીચુક ચાલો, ક્યારે પહોંચો તમે? હવે કોઈને શ્રીનગર જવું હોય તો જમ્મુ તવી એક્સપ્રેસ લેવાનું છે. આપણે થાય કે કેમ હમણાં બહુ ખોટ કરી છે, સીધું શ્રીનગર ફ્લાય કરી દો. તો બધું શું કલ્ચર પાલવાનું, નિયમ ધર્મ પાલવાનું, ને સવારનું વંદન ને સાંજનું વંદન. આમ સતત જે ગુરુ ભક્તિમાં રહેતો હોય એને પેલું સવારનું વંદન તો ખલેલ છે અને સાંજનું વંદન તો ખલેલ છે. હા, પણ તું સતત રહેતો હોય તો તારા માટે છે જ નહીં ને કલ્ચર. જે નથી અને જેને રહેવું છે એટલે એક નિયમ ધર્મનું આવશે. પછી તું બધા પુસ્તકો વાંચે તો વાત બધી ઉત્તમ, કારણ કે અપેક્ષાએ બધી ચીજ બરાબર ઘટે, પણ આમ રસ જ ના દેખાય. આમ ભાગવતનો તમે એક શ્લોક વાંચો ને તમે આમાં નૃત્ય કરવા લાગી જાઓ. પેલું પ્રીતમ ને શું છે પેલું તમારા સોંગ, રાધાને શ્યામ આ બોલે અને જે બેઠો રહે ને એને પેરાલિસિસ છે એમ સમજવાનું. કેટલો રસ ઉત્પન્ન કરે. કૃષ્ણનું જે સ્વરૂપ પરમ કૃપાળુદેવે આપણા હૃદયમાં સ્થાપિત કર્યું છે. ડિરેક્ટરોની પોતપોતાની મર્યાદા હોય, પોતપોતાના લિમિટેશન્સ હોય, તો એની આપણે એમાંથી જે બોધ લેવાનો હોય તે લઈ લઈએ. જોકે આમ હવે થોડા ગમતા બી થઈ ગયા છે. વિયોગનો સમય આવ્યો ત્યારે ગમતા થઈ ગયા છે એવું નથી, પરંતુ પ્રભુએ જે કૃષ્ણચંદ્ર શબ્દ વાપરીને અથવા વાસુદેવ કૃષ્ણ શબ્દ એની જે સ્વરૂપ બતાવ્યું એ સ્વરૂપ કેટલું રસમય છે. તો સચ્ચિદાનંદનો આનંદ ગૌણ કરો ને તો એક ફોર્સ જ ગૌણ કરી નાખ્યો તમે. અવેરનેસમાં શાંતતા બહુ છે, પણ એ તો વ્યાસજી બી કે શાંતતા છે પણ પેલો રસનો પેલો સંવેગ, પેલો ફોર્સ નથી. શું કરું તો કે હરિરસ ગાયો નથી, ભાગવત લખ. એટલે 18મું પુરાણની રચના કરી અને આનંદમાં આવી ગયા. એવી સ્થિતિ છે. એ પત્ર તો ક્યારે લેશું કે આત્મજ્ઞાન પામ્યા પછી પણ આનંદમાં નહોતા વ્યાસજી. આત્મજ્ઞાન પામ્યા પછી બી આનંદમાં નહોતા, કારણ કે હરિરસ ગાયો નહોતો. એ જેવો હરિરસ આવ્યો તો સતચિત્તને પછી આનંદ અને મોજ પડી ગઈ. ચાલો આપણે બી પડી ગઈ. આપણો આ શ્લોક પૂરો થઈ ગયો. પહેલા દેવલોકનું સુખ, પછી મોક્ષનું અંતહીન સુખનો આરંભ. સાદી અનંત છે ને, અંતહીન સુખનો આરંભ થશે, કરાવશે આ ચારિત્ર. પહેલા દેવલોકના સુખ, પછી આ સુખ, અને દુઃખનો તો આત્યાંતિક ક્ષય. એકવાર ગયો પછી એની કોઈ ચિંતા નહીં કે પાછો આવી જશે. એકવાર મરણ પામે પછી પાછો એને જન્મ લેવાનો, એને પાછો અવતાર લેવાનો હોય, અને એ નહીં મુક્તિ. તો તું કેમ ચારિત્રમાં પ્રમાદ કરે છે અને વંચિત રાખે છે આટલા લાભથી પોતાના આત્માને? કેટલા વર્ષ તારે સહન કરવાનું છે એ તો જો. આ અલ્પ આયુમાં કેટલા વર્ષ સહન કરવાનું છે, કેટલી મિનિટો, કેટલી સેકન્ડ. તો એ બધી સેકન્ડમાં ગણ. ચાલ, તારા ચારિત્રના કષ્ટો સેકન્ડમાં ગણ, અને એની સામે જે અંતહીન સુખનો આરંભ થાય એની સેકન્ડો બી ગણ. તો તને લાગે મફતમાં મળ્યું, સસ્તામાં નહીં, મફતમાં મળ્યું.